નમસ્કાર મિત્રો, કેમ છે? ગરમી કેમ છે? બાકી ભૂકા કાઢી નાખે એવી છે ને. અને આ ભૂકા કાઢી નાખે એવી ગરમીને લીધે જ એક ગરમી પર રચના લખાઈ છે, ગીત લખાણું છે. એ ગીત મારે તમને સંભળાવવું છે. થોડા દિવસ પહેલાં જ પર્યાવરણ દિવસ ગયો અને આજના દિવસે પર્યાવરણ દિવસની શુભકામના પાઠવતા આજે ગરમી પરનું ગીત આપ સૌને રજૂ કરું છું કે રણની વચોવચ ખરા બપોરે, રણની વચોવચ ખરા બપોરે જાણે સળગાવ્યો લાકડાનો ભારો. રણની વચોવચ ખરા બપોરે જાણે સળગાવ્યો લાકડાનો ભારો. વધી ગયો છે ગરમીનો પારો, આ વધી ગયો છે ગરમીનો પારો. અને ઝાડવાઓ વાવ્યા વગર છૂટકો નથી કાંઈ પણ. આ ઝાડવાઓ વાવ્યા વગર છૂટકો નથી કાંઈ પણ. એના વિના નહીં આવે આરો. વધી ગયો છે ગરમીનો પારો, આ વધી ગયો છે ગરમીનો પારો. અને ગરમીથી બચવા નાવતો નાવામાંય નીતરી રહે છે શરીર આખું. ગરમીથી બચવા નાવતો નાવામાંય નીતરી રહે છે શરીર આખું. ક્યારેક તો એમ થાય ફ્રીઝરને ખોલીને જાતને હું એની અંદર નાખું. ક્યારેક તો એમ થાય કે ફ્રીઝરને ખોલીને જાતને હું એની અંદર નાખું. એસીથી ઓલવાય નહીં ઉલટાની સળગે, એસીથી ઓલવાય નહીં ઉલટાની સળગે. ઝાડવાઓ વાવી આગ ઠારો. વધી ગયો છે ગરમીનો પારો, આ વધી ગયો છે ગરમીનો પારો. અને ઝાડવાઓ કાપીને કારખાના ખડકીને વિકાસના ભલે ચેડા કિલ્લા. ઝાડવાઓ કાપીને કારખાના ખડકીને વિકાસના ભલે ચેડા કિલ્લા. 2-4 વર્ષ પછી ઠંડક આપનારું એસી પણ કહી દેશે મિલ્લા. 2-4 વર્ષ પછી આ ઠંડક આપનારું એસી પણ કહી દેશે મિલ્લા. સતાવી છે પ્રકૃતિને આપણે સૌએ, સતાવી છે પ્રકૃતિને આપણે સૌએ. પછી આવશે પ્રકૃતિનો વારો. વધી ગયો છે ગરમીનો પારો, વધી ગયો છે ગરમીનો પારો. અને ઝાડ એક ઉછેરવું સાવ સહેલું કામ છે. ચલો બનશે મિત્રો કે ઝાડ એક ઉછેરવું સાવ સહેલું કામ છે. ઝાડ ક્યાં કરે છે ઉઘરાણી. ઝાડ એક ઉછેરવું સાવ સહેલું કામ છે. ઝાડ ક્યાં કરે છે ઉઘરાણી. 1.5 ફૂટ ખાડો કરી ડાળખીને રોપવાની ને પાવાનું રોજ રોજ પાણી. 1.5 ફૂટ ખાડો કરી ડાળખીને રોપવાની ને પાવાનું રોજ રોજ પાણી. અમલ એનો કરજે ઢીલ તું ન કરતો, અમલ એનો કરજે ઢીલ તું ન કરતો. વિચાર તને આવે જો સારો. વધી ગયો છે ગરમીનો પારો, વધી ગયો છે ગરમીનો પારો. રણની વચોવચ ખરા બપોરે જાણે સળગાવ્યો લાકડાનો ભારો. વધી ગયો છે ગરમીનો પારો. અને ઝાડવાઓ વાવ્યા વગર છૂટકો નથી કાંઈ પણ. એના વિના નહીં આવે આરો. વધી ગયો છે ગરમીનો પારો, વધી ગયો છે ગરમીનો પારો. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક નહીં કરો તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, શેર નહીં કરો તો ચાલશે. પણ તમને આ વિડીયો સાંભળ્યા પછી, આ ગીત સાંભળ્યા પછી તમને એમ થતું હોય કે પર્યાવરણ માટે મારે કંઈક યોગદાન આપવું જોઈએ, મારે પણ એક ઝાડ વાવવું જોઈએ, તો 1.5 ફૂટ ખાડો કરી એક ડાળખી રોપી હમણાં જ વરસાદ આવવાનો છે ત્યારે એ પહેલાં આ સુંદર કાર્ય કરી 1-2 વૃક્ષ તમે પણ વાવો એવી તમને મને આશા છે. અને માત્ર ડાળખી રોપી અને ફોટો પાડી અને મીડિયામાં શેર કરવાથી કંઈ નથી થવાનું. કારણ કે ખાલી ફોટો પડાવો એ પૂરતું નથી. મારી એક રચના મને યાદ આવે છે કે વૃક્ષો વાવો ફોટો પડાવો એટલું નથી કંઈ પૂરતું. વૃક્ષો વાવો ફોટો પડાવો એટલું નથી કંઈ પૂરતું. છોડની અંદર જીવ ભર્યો છે એ વહાલ માટે ઝૂરતું. તરસ એને પણ લાગે ભીલા, પાણી થોડુંક પાવ તો વાવ. 2-4 વૃક્ષો તો વાવ, તો એને સાથે સાથે પાણી પણ પાવાનું છે અને એને મોટું કરવાનું છે. તો આવા સુંદર વિચાર સાથે હું આવો જ આ મારા જૂની આ રચના જે ગયા વર્ષની 5 જૂને મેં રિલીઝ કર્યો હતો, જે સાંભળવું હોય તો તમને અહીં સાંભળવા મળશે. તો આપ સૌને પર્યાવરણ દિવસ મુબારક. નમસ્કાર. ફરીથી મળશું આવા જ કોઈ વિડીયો સાથે.